જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું યશ મોદી આપ સૌનું આત્મનિર્મળ એજ્યુકેશન પોર્ટલ પર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમે જાણો છો કે આત્મનિર્મળ એજ્યુકેશન પોર્ટલ એકદમ નજીવા દરે વિવિધ કોર્સ પ્રોવાઈડ કરતું હોય છે. તમે જોઈ શકો છો કે ભાઈ કોર્સની પ્રાઇસ 500 રૂપિયા 700 રૂપિયા એકદમ નજીવો દર છે, જેના કારણે જે મિત્રોની આર્થિક પરિસ્થિતિ સારી નથી એનું મેક્સિમમ બેનિફિટ લઈ શકે છે. હવે મિત્રો, આજથી આપણે આરએફઓ રિલેટેડ કરંટ અફેર્સની સિરીઝ કરી રહ્યા છીએ. આ સિરીઝની ખાસિયત એ છે કે આમાં આરએફઓ રિલેટેડ જેટલા પણ વિઝન, દ્રષ્ટિ, ઇનસાઇટ આઈએએસમાં જે ઇમ્પોર્ટન્ટ ટોપિક આપેલા છે તે દરેકે દરેક કવર કરવામાં આવશે અને પ્રિલિમિનરીમાં કેવી રીતે પૂછાશે એનું પ્રોપર તમને એનાલિસિસ કરવામાં આવશે. મિનિમમ આ ટાઈપના 25 થી 30 લેક્ચર હશે, જે એકદમ સિમ્પલ જ હશે, 10 થી 15 મિનિટના જ હશે, પરંતુ આમાંથી 100% પ્રશ્નો પૂછાવાના ચાન્સ હશે. એટલા માટે આ લેક્ચર તો 100% જોવા, નહીં તો તમને મિનિમમ 5 થી 10 માર્ક્સનું નુકસાન થઈ શકે છે. આજનો પહેલો ટોપિક છે મેંગ્રોવ વન. હવે મિત્રો, તમે મેંગ્રોવ વન જોઈ શકો છો. તમે આ મેંગ્રોવ વનનું પિક્ચર જોશો તો તમને પ્રોપર આઈડિયા તો આવી ગયો હશે કે ભાઈ આ વૃક્ષો એકદમ ઘટાદાર નથી, પરંતુ આની સાઈઝ થોડા અલ્પવિકસિત છે. તમે જોઈ શકો છો આકાર ઉપરથી. પછી સેકન્ડ, તમે શું એનાલિસિસ કર્યું પિક્ચર ઉપરથી, તો તમને લાગે છે કે ભાઈ આ કોઈ દરિયા કાંઠે ઉગેલા વૃક્ષો છે. તો હવે તમારા મનમાં પ્રશ્ન થવો જોઈએ કે સર, આ મેંગ્રોવ વન તાજેતરમાં ચર્ચામાં કેમ છે? તો મિત્રો, તાજેતરમાં 21 માર્ચ આંતરરાષ્ટ્રીય વન દિવસની ઉજવણી કરવામાં આવી. હવે મિત્રો, આંતરરાષ્ટ્રીય વન દિવસની જ્યારે ઉજવણી કરવામાં આવી હતી ત્યારે એક રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો. એમાં એવી વાત કરવામાં આવી કે ભાઈ આપણી પૃથ્વીને મેંગ્રોવ વૃક્ષની ખૂબ જ જરૂરિયાત છે. મેંગ્રોવ વૃક્ષ પૃથ્વીની જીવાદોરી સમાન છે. એના કારણે દરેકે દરેક દેશોએ એનું ખૂબ જ સંરક્ષણ કરવાની જરૂરિયાત છે. તો આ ક્યારે રિપોર્ટ આવ્યો? 21 માર્ચ આંતરરાષ્ટ્રીય વન દિવસ. બહુ જ મોસ્ટ આઈએમપી યાદ રાખી દેજો કે તમને પૂછાય કે ભાઈ આંતરરાષ્ટ્રીય વન દિવસ ક્યારે છે, તો 21 માર્ચ. 21 માર્ચ આંતરરાષ્ટ્રીય વન દિવસ છે. એનો વિષય શું હતો? વન અને જૈવ વિવિધતા. વન અને જૈવ વિવિધતા એના અંતર્ગત રિપોર્ટ આવ્યો, જે અંતર્ગત લખવામાં આવ્યું કે ભાઈ મેંગ્રોવ વૃક્ષ પૃથ્વીની જીવાદોરી છે, એટલા માટે એનું સંરક્ષણ કરવું ખૂબ જ જરૂરી છે. એની અંતર્ગત આ ટોપિક ન્યૂઝમાં આવ્યો. તો હવે તમને શું પૂછાઈ શકે આમાંથી કે ભાઈ આંતરરાષ્ટ્રીય વન દિવસ ક્યારે આવે છે? તો 21 માર્ચના રોજ. એની સબ્જેક્ટ શું હતો આંતરરાષ્ટ્રીય વન દિવસનો? તો વન અને જૈવ વિવિધતા. આ બે પ્રશ્ન પૂછવાના 100% ચાન્સ છે. હવે તમને પહેલું ખબર હોવું જોઈએ કે ભાઈ ભારતમાં મેંગ્રોવ વૃક્ષ કઈ જગ્યાએ આવતા હોય છે. તો તમે સિમ્પલ એમ એનાલિસિસ કરો કે મેં જે વાત કીધી હતી એનું એનાલિસિસ કરો. તો મેં વાત કરી હતી કે ભાઈ મેંગ્રોવ વૃક્ષ એવી જગ્યાએ હોય છે જ્યાં આગળ નદી દરિયાનું મિલન થતું હોય, ત્યાં આગળ નદીઓ ડેલ્ટા બનાવતી હોય છે, તે જગ્યાએ મેક્સિમમ મેંગ્રોવ વૃક્ષ જોવા મળતા હોય છે. તો તમે એનાલિસિસ કરો તો તમને આઈડિયા આવી જશે કે ભાઈ ભારતમાં પૂર્વ બાજુ છે તો બહુ બધી નદીઓ આવતી હોય છે. તમે જોઈ શકો છો આ મહાનદી છે. એક જ મિનિટ મિત્રો, તમને બતાવું કે ભાઈ આ મહાનદી છે, ઓડિશામાં આવેલી છે. તે જ રીતે તમે જોઈ શકો છો કાવેરી નદી તમિલનાડુ ખાતે આવેલું છે. તો આ રીતે તમે વિવિધ નદી ઉપરથી તમને આઈડિયા આવી જશે કે ભાઈ મેંગ્રોવ વૃક્ષ છે તો આ જુદી જુદી જગ્યા પર આવેલા હોય છે. અહીં આગળ તમને દરેકે દરેક પ્લેસનો હું નામ બતાવીશ, એના ઉપરથી તમને આઈડિયા આવી જશે. જેમ કે પહેલું ગુજરાત. તો આ સાઈડ પશ્ચિમની બાજુમાં જઈએ મિત્રો તો ગુજરાતમાં. તો ગુજરાતમાં તમે કચ્છના આખાતની આજુબાજુના વિસ્તારમાં જોશો ને તો તમને મળી જશે કે ભાઈ આ વિવિધ જગ્યા પર મેંગ્રોવ વૃક્ષ આવેલા છે. ગુજરાતની સૌથી મેંગ્રોવ વૃક્ષની ખાસિયત એ છે કે ભાઈ ભારતના સેકન્ડ નંબરે હાઈએસ્ટ મેંગ્રોવ વૃક્ષ હોય ને એ ગુજરાતમાં આવેલા છે. કદાચ તમને પૂછાય કે ભાઈ મેંગ્રોવ વૃક્ષમાં ગુજરાતનું સ્થાન કયું છે, તો બીજા નંબરનું છે. તે જ રીતે તમે જોઈ શકો રત્નાગીરી છે, તે આગળ મેંગ્રોવ વૃક્ષ આવેલા છે, જે મહારાષ્ટ્ર ખાતે આવેલા છે. તે રીતે ગોવામાં પણ આવેલા છે. તે જ રીતે તમે જોઈ શકો તમિલનાડુ, ઓડિશા, પછી તમે પશ્ચિમ બંગાળ. તો સૌથી વધુ મેંગ્રોવ વૃક્ષ હોય મિત્રો તો આ પશ્ચિમ બંગાળ ખાતે આવેલા છે. હવે તમને સિમ્પલ આઈડિયા હોવો જોઈએ કે પશ્ચિમ બંગાળમાં કેમ આવેલી છે, તો ત્યાં આગળ તમે ગંગા નદી હોય છે, ડેલ્ટા બનાવતી હોય છે. તે ડેલ્ટામાં મેક્સિમમ મેંગ્રોવ વૃક્ષ ઉગતા હોય છે. હવે મેં વાત કરી હતી કે ભાઈ આંતરરાષ્ટ્રીય વન દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી? તે 21 માર્ચ. અને એનું સબ્જેક્ટ શું હતો? કે વન અને જૈવ વિવિધતા. હવે મેંગ્રોવ વૃક્ષની વિશેષતા શું છે? આના ઉપરથી એમ કહી શકાય સ્ટેટમેન્ટ વાળા પ્રશ્ન પૂછાઈ શકે છે. પહેલો જ પ્રશ્ન એ રીતે પૂછાઈ શકે કે ભાઈ મેંગ્રોવ વૃક્ષ કયા ક્ષેત્રમાં જોવા મળે છે? તો તમને આ રીતની લાઈન આપી હશે
કે ભાઈ મેંગ્રોવ વૃક્ષ છે એ સમશીતોષ્ણ ક્ષેત્રમાં જોવા મળે છે, તો ખોટી વાત છે. મેક્સિમમ મેંગ્રોવ વૃક્ષ ઉષ્ણકટિબંધીય ક્ષેત્રમાં જોવા મળે છે, એટલે મીન્સ 0 અક્ષાંશથી 23.5 અક્ષાંશ વચ્ચે મેક્સિમમ મેંગ્રોવ વૃક્ષ જોવા મળે છે. તો આ રીતે તમને સ્ટેટમેન્ટ પૂછાઈ શકે છે. મેંગ્રોવ વૃક્ષની 80 આશરે પ્રજાતિઓ છે. કદાચ તમને એમ પૂછી શકે ભાઈ મેંગ્રોવ વૃક્ષની 120 પ્રજાતિઓ છે. ખોટી વાત છે. મેંગ્રોવ વૃક્ષની આશરે 80 પ્રજાતિ છે મિત્રો. એ ગુરુત્વાકર્ષણના વિપરીત વૃદ્ધિ કરે છે. તો કદાચ તમને એમ પણ સ્ટેટમેન્ટ પૂછાઈ શકે કે ભાઈ મેંગ્રોવ વૃક્ષ ગુરુત્વાકર્ષણની દિશામાં વૃદ્ધિ કરે છે, તો ખોટું સ્ટેટમેન્ટ છે. મેંગ્રોવ વૃક્ષ ગુરુત્વાકર્ષણની વિપરીત દિશામાં વૃદ્ધિ કરે છે. આ રીતે તમને સ્ટેટમેન્ટ વાઇઝ પૂછાઈ શકે છે. હવે મેંગ્રોવ વૃક્ષની સ્થિતિ શું છે તમે મિત્રો જાણો છો, દર 2 વર્ષે હોય એ ફોરેસ્ટ રિપોર્ટ આવતો હોય. આ ફોરેસ્ટ રિપોર્ટ આરએફઓની એક્ઝામ માટે સૌથી ઇમ્પોર્ટન્ટ છે. તો આ વખતે મેંગ્રોવના આધારે હું તમને એનાલિસિસ કરીશ. આમાંથી 100% એક પ્રશ્ન પૂછવાનો 100% ચાલશે. તો તમને વન રિપોર્ટ જે 2019માં આવ્યો એમાં જણાવો કે ભાઈ ભારતમાં 4975 વર્ગ કિલોમીટર વિસ્તૃતમાં મેંગ્રોવ વૃક્ષ આવેલા છે. ધ્યાનથી યાદ રાખો 4975. હવે ઘણા બધા કે સર મને આંકડા યાદ નથી રહેતા, એટલે મિત્રો એમ કહી દેવાનું 4975 હોય તો 5000 યાદ રાખી નાખો, પછી 25 માઈનસ કરી દેવાના. એ રીતે પણ તમે યાદ રાખી શકો છો. જે ભારતના ભૌગોલિક વિસ્તારના 0.15% છે મિત્રો. ધ્યાનથી યાદ રાખો 0.15%. બહુ જ નથી મેંગ્રોવ વૃક્ષો, બહુ સામાન્ય માત્રામાં છે. એમાં મેક્સિમમ મેંગ્રોવ વૃક્ષો પશ્ચિમ બંગાળ ખાતે આવેલા છે, સેકન્ડ નંબર ગુજરાત ખાતે આવેલો છે, થર્ડ નંબર આંદામાન નિકોબાર ખાતે આવેલો છે. કદાચ તમને એક્ઝામમાં ગોઠવણી માટે પૂછાય કે ભાઈ નંબર 1 મેંગ્રોવ વૃક્ષો પશ્ચિમ બંગાળ, સેકન્ડ રેન્ક તો સેકન્ડ રેન્કમાં આંદામાન નિકોબાર આપી શકે છે. ભૂલ ના કરતા ગુજરાતમાં આવેલા છે. ને પર્સન્ટેજ વાઇઝ પૂછાય તો 42.65% પશ્ચિમ બંગાળમાં અને 23.66% ગુજરાતમાં આવેલા છે. હવે એક રિપોર્ટની બહુ જ મસ્ત અગત્યની વાત હતી કે ભાઈ આપણો જે મેંગ્રોવ વૃક્ષની સંખ્યામાં છે આપણા માટે એક રાહતની વાત છે, એની દિવસે દિવસે સંખ્યા વધી રહી છે. 2017ની સાપેક્ષે 2019માં તમે જે એનાલિસિસ કરશો મિત્રો તો 54 કિલોમીટરની વૃદ્ધિ થઈ છે. 54 વર્ગ કિલોમીટરની વૃદ્ધિ થઈ છે. તો આપણા માટે એક રાહતની વાત કહેવાય કે ભાઈ આપણી ગવર્નમેન્ટ મેંગ્રોવ વૃક્ષને લઈને જાગૃત છે સારા એવા પ્રમાણમાં. પછી મેંગ્રોવના સંરક્ષણ માટેના ઉપાય હવે તમે જાણો છો, મેં કીધું હતું કે ભાઈ મેંગ્રોવ વૃક્ષ કેમ ઉપયોગી છે. તો મેંગ્રોવ વૃક્ષ તમે જોઈ શકો કે ભાઈ એ જે પાણીમાં જે ભારે તત્વો હોય એને શોષી નાખતા હોય છે. એના કારણે જે પાણી પ્રદૂષિત થતું હોય એને ઓછું કરી નાખતું હોય છે. એના કારણે એમ કહી શકે ભાઈ જીવાદોરી સમાન છે. મેંગ્રોવ વૃક્ષના કારણે એ ક્ષેત્રમાં જૈવ વિવિધતા પણ સચવાતી હોય છે, જેના કારણે ઘણા બધાને રોજગારી પણ મળતી હોય છે. પછી એના કારણે જમીનનું ધોવાણ તમે જોઈ શકો, દરિયાના કારણે જમીનનું ધોવાણ આ રીતે થતું હોય છે. એના કારણે એ જમીન એમ કહી શકાય કે ભાઈ ફળદ્રુપતા એકદમ લુપ્ત થઈ જતી હોય છે. તો મેંગ્રોવ વૃક્ષના કારણે જે દરિયાકાંઠાની જમીન હોય છે એ ફળદ્રુપતા જાળવી રાખે છે. એ મેંગ્રોવ વૃક્ષનું મુખ્ય કારણ છે. મેંગ્રોવ વૃક્ષની સૌથી આમ જબરજસ્ત ખાસિયત કહેવાય ભાઈ ખારા પાણીમાં મેક્સિમમ વૃક્ષ ના ઉગે, પરંતુ આ ખારા પાણીના અંતર્ગત એ વૃક્ષ ઉગતા હોય છે અને આપણા માટે આમ કહીએ ભાઈ સેવાનું કાર્ય કરતા હોય છે. એના કારણે જ વન રિપોર્ટમાં એને પૃથ્વીના જીવાદોરી કીધું છે. મેંગ્રોવ વૃક્ષનું ખૂબ જ મહત્વ છે. એમને એમ કીધું કે ભાઈ ભારતમાં જેટલા પણ મેંગ્રોવ વૃક્ષના જે પ્લેસ છે ત્યાં આગળ જાળવણી મેક્સિમમ કરો કે મેંગ્રોવ વૃક્ષ જળવાશે તો તમારે આપણે એમ કહી શકાય ફ્યુચર પેઢીને પણ આપણે એમ કહી શકાય કે યોગ્ય પર્યાવરણ આપણે આપી શકીશું. તે અંતર્ગત ભારત સરકારે પણ ઘણા સારા એવા ડિસિઝન લીધા છે. 1976માં ભારતીય મેંગ્રોવ સમિતિનું ગઠન કર્યું. તમે 1975ની કટોકટી ખ્યાલ જ હશે કે ભાઈ ઇન્દિરા ગાંધીના સમયમાં લાગુ કરવામાં આવી હતી. એના 1 વર્ષ પછી મેંગ્રોવ માટેનું જે કમિટી હોય એ ગઠન કરવામાં આવ્યું. એના અંતર્ગત મેંગ્રોવ વૃક્ષ અંતર્ગત એમ કહી શકાય કે એના વિશે નોંધ લેવામાં આવતી હોય છે. ભાઈ મેંગ્રોવ વૃક્ષની સ્થિતિ બરોબર તો છે, ત્યાં આગળ આડેધડ કાપી તો નથી દેવામાં આવતા ને, એની દેખરેખ રાખવામાં આવતી હોય છે. તે અંતર્ગત ભારત સરકારની તમે જોઈ શકો છો કે IUCN તો આ પણ એને હેલ્પ કરતી હોય છે. આ કન્ઝર્વેશન ઓફ નેચર માટેનું ઇન્સ્ટિટ્યુશન છે. એ સ્વિટ્ઝરલેન્ડના ગ્લાન્ડ ખાતે આનું વડું મથક આવેલું છે. તો આ પણ ઇમ્પોર્ટન્ટ છે. તો IUCN સાથે ભારત સરકાર મળીને મેંગ્રોવ વૃક્ષનું સંરક્ષણ કરતો છે. કદાચ તમને પૂછાય કે ભારત ગવર્નમેન્ટ કઈ સંસ્થા સાથે મળીને મેંગ્રોવ વૃક્ષનું સંરક્ષણ કરતું હોય છે, તો IUCN. તો આ ટાઈપના પ્રશ્નો તમને પૂછાઈ શકે છે મિત્રો. તો મેક્સિમમ આ સિરીઝ ફોલો કરજો, તમને ખૂબ જ બેનિફિટ થશે. હું કરંટના મુદ્દા એનાલિસિસ કરીને લાવીશ, જેના કારણે તમે મેક્સિમમ માર્ક્સ લાવી શકશો. જય હિન્દ.